નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોવલ સ્કૂલની ઓનલાઈન એજ્યુકેશનમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે ધોરણ 3 આપણો વિષય છે ગણિત। એમાં આજે આપણે તમારો ચેપ્ટર છે આપેલી ગણત, એમાં પેજ નંબર 82 છે એ કરવાનો છે। અને પહેલાનો જે લેક્ચર હતો એમાં આપણે એની પહેલાના જે પેજ નંબર છે એ જોઈ રહ્યા છે। 82 પછી જે પેજ નંબર 82 ની નીચે જો આ દાખલો પૂરો થાય છે એની જ નીચે 100 આપેલું છે। તમને જે સરવાળા આપેલા છે એના જવાબ સાચા છે કે નહીં, અને જો સાચું ન હોય તો સરવાળા બાદબાકી આપેલી છે એનો જવાબ સાચો ન હોય તો ખોટો કરવાનો, અને જો સરવાળો કરી અને પછી તમારે ચકાસવાનું કે એનો જવાબ જે આવેલો છે એ સાચો છે કે નહીં, તો એ તમારો શું થાય છે સાચો જવાબ થશે। અને જો ન હોય તો તમારે બાજુમાં પાછો શું કરવાનું છે સાચો જવાબ ગોતીને કરવાનો। 83 પેજ નંબર તમારે નોટમાં કરવાનું રહેશે। અહીંયા આપણે આ દાખલા કરીએ। 7 માંથી 3 જાય તો કેટલા વધે, તો કે 4। અહીંયા કાંઈ ન હોય, 200 હોય, 0 તો હોય। તમે તમારી પાસે 1 રૂપિયો છે એ કોઈ રૂપિયો વાપરતા નથી તો કેટલા વધે, 1। હવે આનો શું કરવાનો છે, સરવાળો કરવાનો છે। જો આ જવાબ આવી જશે, આ પેલો જે 17 છે ને એ જવાબ અહીંયા આવી જશે તો આપણો આ દાખલો સાચો થાય। 4 ને 3 કેટલા થાય, 7, અને અહીંયા શું છે 1 અને 1, આપણે 17 આવી ગઈ તો આપણો જવાબ શું થાય, સાચો થાય। આવી અહીંયા જેમ કરી છે એમ જ પેજ નંબર 83 ઉપર તમારે કરવાનું છે। 9 માંથી તમે કાંઈ 9 રૂપિયા તમારી પાસે છે, એ કોઈ રૂપિયા વાપરતા નથી, કેટલા વધે, 9। 3 માંથી 1 જાય તો કેટલા વધે, 2 વધશે। હવે આ જ દાખલો પાછો અહીંયા આપણે જોઈએ। 4 ને 5 શું થાય, તો કે 6 થશે। 2 ને 1 શું થાય, તો કે 3 થશે। એના પછીનો જોઈએ। 6 માંથી 8 જાય તો કે જાય નહીં, તો આપણે શું કરવું પડે, 10 બોલાવવો પડે। અહીંયા શું થશે, જો આ 10 તો છે ને બીજા 6 એટલે કે કુલ કેટલા થઈ જાય, 16 થઈ જાય। 16 માંથી 8 જાય તો કેટલા વધે, 8। 7 માંથી 5 જાય તો 2। અહીંયા બાદબાકી આપણે કરીએ। 9 ના 9, 3 માંથી 1 જાય તો 2 અને 1 ના 1। અહીંયા આપણે સરવાળો કરીએ। 7 ના 3 નાખો તો કેટલા થાય, તો કે 8, 9, 10। 10 નો મીંડો બધી જોડે 1, 3 ને 4, 4 ને 1, 5, 2 ને 2, 4। 5 ને અહીંયા શું કરવાનું છે, બાદબાકી કરવાની। 5 માંથી 4 જાય તો 1। અહીંયા 2 ના 2, કેમ કે 2 રૂપિયા તમારી પાસે છે, એક રૂપિયો વાપરતા નથી, કેટલા રૂપિયા વધશે, 2। 3 માંથી 2 જાય તો 1। એના પછીનો દાખલો જોઈએ। બાદબાકી કરવાની છે। 4 માંથી 6 જાય તો કે ન જાય, તમારે 6 રૂપિયાની વસ્તુ લેવાની છે, તમારી પાસે 4 રૂપિયા છે, તમે કોની પાસે જાઓ, તમારા મમ્મી પાસે જાઓ। અહીંયા મમ્મી પાસે પૈસા શું થઈ જાય, ઓછા થઈ જશે। જો આપણે 10 કો લીધો છે એના 10 ને બીજા તમારી પાસે 4 રૂપિયા હતા, કુલ કેટલા થઈ જાય, તો કે 14 થઈ જશે। 14 માંથી 6 જાય તો કેટલા વધે। જો આપણે ખબર ન પડતી હોય, જો આવી રીતના હોય, તમને ડાયરેક્ટ ખબર ન પડે, તમારે શું કરવાનું, લીટા કરવાના। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14, એમાંથી 6 બાદ કરો। 1, 2, 3, 4, 5, 6 કેટલા વધે એ જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7 ને 8। કેટલા લખવાના, 8। 6 માંથી 3 જાય તો 3, અને 4 માંથી 1 જાય તો 3। 2 માંથી 3 જાય કે ન જાય, બાજુવાળા પાસે શું લેવું પડે, 10 કો લેવો પડશે। 10 કો લીધા એના 10, અને બીજા આપણી પાસે 2 છે તો કુલ કેટલા થઈ જાય, 12 થઈ જશે। 12 માંથી 3 જાય તો કેટલા વધે, 9 વધે। 3 માંથી 1 જાય તો 2, 6 માંથી 4 જાય તો 2। અહીંયા શું કરવાનો છે, સરવાળો જ કરવાનો છે। 4 ને 2 કેટલા થાય, તો કે 6। અહીંયા શું કરવાનો છે, સરવાળો કરવાનો છે। 5 ના 6 નાખો તો કેટલા થાય, 6 ને 5, 11। 11 ને 1 બધી જોડે 1, 3 ને 1, 4, 4 ના 4 નાખો તો 8, 1 ને 1, 2। તો વિદ્યાર્થી મિત્રો, જો આપણે પેજ નંબર 82 કરી હોય, પેજ નંબર 83 તમારે શું કરવાનું, નોટમાં આ બધા દાખલા તમારે જે ટેક્સ્ટબુક છે એમાં તમારે લખવાનું રહેશે। અને આજે આપણે જેટલું કરાવ્યું
લખવાની છે બધું તમારે શું કરવાનું ટેક્સ્ટબુકમાં લખવાનું છે અને પહેલાંના જે લેક્ચર છે એ બધું પણ તમારે શું કરવાનું ટેક્સ્ટબુકમાં લખવાનું રહેશે. થેન્ક યુ.